સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બધાના મોઢામાં પાણી આવી જાય તેવી સૂકી ભેળ બનાવવાના છીએ। તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતના બનાવી। સૂકી ભેળ એટલે કે મૂળી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ મમરા લીધા છે। આ મમરા એકદમ કડક હોય એવા લેવાના છે। કડક ના હોય તો જો તડકે મૂકી દેવાના અથવા તો થોડા થોડા શેકી લેવાના છે, જેથી કરીને એકદમ એવી આપણી સૂકી ભેળ તૈયાર થશે। તેના માટે આપણે લીધી છે ચણાની દાળ। આ ચણાની દાળ આપણે અડધો બાઉલ લીધી છે। અડધો બાઉલ સેવ લીધી છે। નમકીન છે એક બાઉલ। સિંગમાંથી ફોતરા કાઢી અને સિંગ લીધી છે ફોતરા વગરની। ધાણા ભાજી છે। ઝીણી કાપેલી ડુંગળી 2 નાની લીધી છે। 2 નંગ બારીક કાપેલા ટામેટા લીધા છે। ચાટ મસાલો, મીઠું, લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન અને અડધા લીંબુનો રસ લીધો છે। ને સૂકી ભેળ બનાવવા માટે ખાસ તો આપણે જોશે એકદમ સૂકી ડ્રાય ચટણી બનાવવાની છે। તેના માટે મેં અહીંયા દાળિયાની દાળ લીધી છે 3 ટેબલ સ્પૂન। 4 લીલા મરચાં લીધા છે અને ધાણા ભાજી લીધી છે। ધાણા ભાજીને આખી દાંડલી સહિત જ રાખશું અને ધોઈ નાખશું। એમાં 4 થી 5 નંગ મેં પુદીનાના પાન લીધા છે। પુદીનાની ફ્લેવર ભાવતી હોય તો જ પુદીનો લેવાનો છે। મરી પાવડર અને મીઠું બેય નાખી અને આપણે ડ્રાય એવી પીસી લેશું। તો હું પીસી લઈશ। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે એકદમ સૂકી એવી ગ્રીન ચટણી તૈયાર કરી લીધી છે। આમાં પાણી બિલકુલ નાખવાનું નથી, એકદમ સૂકી એવી જ બનાવવાની છે। હવે આપણે ભેળ બનાવશું। તેના માટે આપણે મમરા લઈ લેશું। મમરાની અંદર ચણા દાળ, સેવ લીધી છે। આ બધાયનું કંઈ ચોક્કસ માપ નથી હોતું, જે તમને વધારે ભાવે તે વધારે લેવાનું। નમકીન, લીલી ડુંગળીનું પ્રમાણ વધારે ભાવતું હોય તો વધારે લેવાનું અને બાફેલા બટેટા તમને ભાવે તો તમારે આમાં લેવાના। હું બટેટાનો ઉપયોગ બહુ ઓછો કરું છું એટલે મેં બાફેલા બટેટા નથી લીધા। 2 નંગ ટામેટા, સિંગ લીધી છે ફોતરા વગરની, રેડ ચીલી પાવડર, ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું લેશું। ગ્રીન ચટણી લઈ લેશું 2 ટેબલ સ્પૂન લેશું। લીંબુ, અડધા લીંબુનો રસ છે, તેમાં આપણે લઈ લેશું લીલા ધાણા। દળેલી ખાંડ જો ભાવે તો લેવાની, હું ખાંડનો ઉપયોગ નથી કરતી। અને બધું મિક્સ કરી દેશું। બધું હાથની મદદથી જ આપણે મિક્સ કરશું જેથી કરીને એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જશે। તો આ થઈ ગઈ ફ્રેન્ડ્સ આપણી સૂકી ભેળ તૈયાર। સર્વ કરીશું। તો આ થઈ ગઈ ફ્રેન્ડ્સ આપણી સૂકી ભેળ તૈયાર। એકને એક નાસ્તો કરીને કંટાળી ગયા હોય તો આ તમને નાની મોટી ભૂખમાં ખૂબ જ મજા આવી જશે। તમે સૂકી ભેળ કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ। Thank you.